બારકાંબેશ્વરી જાત્રા બાંધી પણ લાલા બાપા હતા ને પેટના પાસા ગરીબ જાળવું હતું ગરીબ ભયું માનવનું પાયું હતું મરીનાથ ભયું ન બોલો ભાગલો હતો આમાં નબળાનું દુનિયામાં કોઈ ન હોય નબળાનું દિવીશ જગતમાં કોઈ હોય આ જગ્યામાં નબળ છે આડુમાં ગરીબી છે અને હવે તો એનો બાપ વહી ગયો છે મારો હલામણ હતા કાતલીએ કપાતા મારો હલામણ વહી જતા વનવન્યા થઈ ગયા વનવન્યા કપાવા માંડ્યા કેટલા વર્ષો વીતી ગયા દેવી જમાડી જોતી લાલા બાપા પાસે રૂબરૂ લાગી તી મને સીધી મને મારા દાદા લાલજીરા પાસે રૂબરૂ આવી તી હમણાં મારા લાલજીરા તું કે એમ હું કરી દઉં અને હું કોઈ એમ તું કરી દે અરે મારે માયા નથી જોતી લાલજીરો વાંજો મારા વાંજાના જન્મ શિક્ષાના સેટ નાખી મળે મને સકલાય ન થાય मन दिखरा मन दिखरो लाल जिड़ा मन दिखरो शासन लेवा गया शासन लेता लेता बुआ ने आत्मा सरी लागी गई भाई आत्मा सरी लागी गई ने आखा लोही નું શાસન ભરાઈ ગયું મારા બાપ લાલજી જન્મ બોલું પાડ્યું મને શેઠા હતા જો ભાઈઓને ખેદ માનવો હોય ને બે ત્રણ આશવા શેઠા હતા ને તો લાલજી ડોહાન કીધું કે કા તારા પ્રાણે ભળવું હતું ને
લાલજીના ભુવાઈએ અમારા લાલા બાપાને એટલું કીધું કે લાલજીડા તારા પરાણે ભેગું ભણવું હતું ને અમારે સેલૈયાને તે વધેરી રાખ્યો માથે મેરામણ આવી પડ્યો બાપના દીકરા મારી નાયતમાં આમાં લાલજી બાપા હાથ જોડો મારી નાયત મેં મારી વસ્તુને મારા સેલૈયા નથી વધેરી આજે આજે શરીર લાગી ગઈ છે મારા લાલજીનો કોઈ કસૂર નથી મારી સિંધુની મારી હું નિર્દોષ છું જ્યારે નિર્દોષ માથે જ્યારે હેરું મુંડાય કઈ દેવી માથે ઓળ મળે હું તો ગરીબ છું મારા ગરીબ માંથી હેરું મુંડાણું દેવી દાદા મખડાઈ દેવી કીધું બેટા તું ઓછાના બાઈકમાં મારા લાગ્યા કે મારે હવે મારા અહીં રહેવાય નહીં હાસુ મને ખોટો આરોપ નાખ્યો છે હાસા ખોટાના પારખા તો તારી પાસે પણ લાલીઓ ગરીબ છો મળી એટલે ને મારા ઘરમાં કાંઈ નહીં મારી વાહ વાહો નહીં તઈ મારી માથે ખોટા આ વાતની મજા તો હવે છે ભાઈ ખોટો આરોપ નાખ્યો રાતે નીંદર ન આવી તમારા કાળા બાપા ઓરતામાં હાર્ટ એટેક આવી માણસ બહુ ચિંતા થાય ને મારા કિશોરિયા તું ચિંતા કરતો ન તારી ચિંતા કરતો સિંધુડી મેરની પેટી જો રોવા દે દીકરી ઓરતા મુકી દે તું ચિંતા કરવાનું મૂકી દે દીકરા કિશોરિયા એક દી મને કાળિયા નો નિયા નોકરી દઉં દી મને સિંધુડી પોતાની માયો હોપ પડ્યો છે અરે કિશોરિયા રોમા કેની માથે ઓરતા થાય મનવરી દેવી રાતે નીંદર ન આવી સુખિયાને નીંદર દુખિયાને નીંદર આવે ખોટો આરોપ આવ્યો હોય અને નીંદર આવે આજો ધંધુકાની ધારાગર વાડીમાં મોડ બંધો હતો અને દેવ સુધી દૂધ મારી આ તો વિશ્વાસી હતા
અને દેવ સુધી તું મોર બંધો હતો કે તું હાસો હોય ને અમે કહીએ એમ કરી દે. આવી દીજ આપી હતી, આવી કોદાળી આપી હતી, પણ એ કોદાળી મારી વીહળી હતી, દાદીએ લીધી હતી બેટા. જા ધંધુકાને ધારાગર વાડી જો રેડી મૂકું ને, તું જા ત્યાં ધંધુકાને ધારાગર વાડી નો બનાવી દઉં. હવે ગરીબ હોય ને નિંદર ન આવે, માથા આરોપ આવ્યો હોય ને, મારા બાપ લાલીએ નિંદર ન આવી. સવારમાં ગયા ભાગ્યા બાપના દીકરા મારે કાંઈ જોતું નથી, મારે કાંઈ લેવાય આવ્યો નથી, પણ મને નિર્દોષ ને તમે ગુનેગાર ગણો. મારી દેવીને પૂછો, મારી દેવીને ક્યાં ખબર્યું નથી, મને રાજમાં રાખશે તો તમે ગુનો કર્યો છે, વસ્તુ પાછી હેરું બાંધ્યું છે, મારા પાપ હશે, મારી દેવી થી ક્યાં જાય છે, મારી દેવી ક્યાં આખ્યું વિસીન હોઈ ગઈ છે, મારો ભયું મારી દેવી ક્યાં વિસીન હોઈ ગઈ છે. મેં ગુનો કર્યો છે, નથી કર્યો, મારી સંસ્કૃતિ મારી મેરડીને ખબર છે. કિશોરિયા વાદે તારો ભેખ ઉતારી નાખ, મને હારું લાગતું નથી, મને સિધુડી મને મેળવીને તારા મનના નોકરાવી દઉં તેથી મને લાલસીડા ફકીરની દેવીને. બાપના દીકરા સાંભળો, કયો તો હું દેહ વટો લઈ લઉં અને કયો તો મારી દેવીનો ભારત કાંધા લઈ લઉં. લાલજી તો હોતી હશે, હું નિર્દોષ છું. તમે કુંડાળામાં ઉતરી જાઓ, ગમે એવી ધીજ આપો ને, હું લાલજીનો લેવા ખુશ છું, ભલે મરી જાઉં, પણ હું નિર્દોષ છું. રવાજો મારા બાપના દીકરા બાપ ભાગનું કાંઈ હોય તો મને આપો ને. શરીરનો ઘા કર્યો, વસવેલીનો ઘા કરી દીધો. ભાગલો લઈ લે અને સાંભળ, શરી આપી ને, શરી માથાના અંબોડામાં રાખી દીધી અને હાલતા થયા તો એટલું કીધું તું થાન કરતી જગ્યામાં જાશ, તારે ટપકતી જોડીએ તારે પાછું આવવું જોઈએ, શરી દેવા આવવું જોઈએ. ઓહો મારી નાય, તેથી મારા લાલજી બાપાને કીધું મારા લાલજીના ઓળ તો લાવતો ન જાતું કે એમ નો કરી દઉં. તેથી મને સિંધુડી મને મેળવી ખોટ લાગી સાહેબ. અને આ જગ્યામાં હમણાં ભવા બોલતા હતા ને, ફૂકલ ટેકરી આ લીલી બનાવી દીધી. આમાં લાલજી બાપાને એકના અનેક ઝૂંપડા બનાવી દીધા, 500 પાઘડીઓ બનાવી દીધી મારી મહેતા જગ્યા. બેટા ગરીબી રાખજો, એમાં અમારે કાળુ બાપા માતાજીના ભુવા હતા. આવા ટાઈમે અમે આવ્યા, આવા ટાઈમે ના સોગડીઓ બેઠા છે. અત્યારે આ બાજુમાં અમારો પ્રોગ્રામ હતો, મેં કીધું ભાઈ હાલો ને માતાજીના જરાક દર્શન કરતા
આયા બેઠેલા આ જગ્યા નગર સાહેબ મેં ગમે ત્યાં પ્રોગ્રામ થતો કે જાતા નથી પણ આ દેવી લાવી તમને કાળા બાપાનો ભાવ લાવી દે અને બેઠા હતા અટાણ માણાને સાંભળે આ મઢમાં બેઠી નહીં સાંભળતા હોય મારી રાજ પણ હાસા માથે કસોટી આવી હરિચંદ્ર કોને દુખ મારી રાજ મારા દાદા કાળિયા માથે દુઃખ ના મેરા મન તૂટી પડ્યા દુઃખ ના આપ તૂટી પડ્યા જગત બધાને ખબર છે દાઢી વધારી હતી અને દેવી મળી ને એમ નામ નથી મળી મારા કાળિયા તારી કીધી હું કરી દઉં મારી કીધી તું કરી દે મારી નાથ 12 મહિના સુધી ઉઘાડા પગે હાલ્યા દેવી કાતું 12 મહિના સુધી ઉઘાડા પગે હાલ્યા ધર્મ કસોટી કરે પોતાના દીકરા મારી નાથ હાલ તો હડકવા હાલી ગયો થઈ ગયો દીકરાને એવું દુઃખ થાય બાપને ચિંતા કેવી થાય મને મારા દીકરાને ડોક્ટર એમ કહે છે ઘડકવા ચાલુ થઈ ગયો છે આને બાંધી દો આને કોઈ ઓઢતા નહીં આને લુગડું ઓઢાડી દો ટાઢું દવાખાને ગયા ને તમારા કાળા બાપાએ માથાની લટું તોડવા માંડ્યા તું કે છે કરી દેશ તું કે છે કરી બોલવાદ મારા પૂરા માથે તે તલવાર લઈ લે નદી કે જીવ દેશ ગાળ્યો તારા રાજ મારા કીસ સરાજ લગન હું બધી નગરું વદેશી બની જાય જે હોટો લઈ લે પણ તેદી મારી સિંધુડી મારી મેરડી બોલી કે જાજા મારા કાળિયા મારી કીધી કરી દેતો હોય તો તારા દીકરાના હાલ તો હડકવા નો પાલવો ને તો મને સિંધુડી મારી મેરડીને ખોઈ લાગે ખોઈ શકે પસડી પાથરી મારી નાથ પસડી મારી આ જગ્યામાં પસડી પાથરી છે અને બેટા પસડી તારો મહેમાન નો થઈ જાવ ને અને પસડી તો રેડી મૂકીને વહી જાવ ને તો તો થાનગઢ નો રખો રખાની દેવી મને પૂછે બની જાય સમય સાંભળે આ વાસો ઘડી હવે નોંધારા થઈ ગયા ને થઈ નહીં ભાઈ બધી વસ્તુ બેટા મારા બની જાવ જો કોઈ જાય તો કમી નો રેવા દઉં ને તો મને નાર સિંગાર મને સિંધુડી મને મેરડીને ખોટ લાગી જાય બાપ મિત્રો તેદી બાપ કોને યાદ ન આવે નાનપણથી જેનો બાપ વહી ગયો હોય અને માએ અંડાપો ગુજાર્યો હોય ભાઈ પોતાના પહોળાને જોઈ એને રાત જાય ને દિવસ જાય પહોળાને દિવસ આજ મારી દેવીએ બાવડા પકડ્યા છે
હા અટાણ માં જમતી હતી ને ત્યાં પાસે ભાઈ નો હોય, કાકા કટમ નો હોય, પોતાનો બાપ નો હોય, પણ માં હતી ને માં યા ફળિયામાં ઊભી બી રોતી હતી, કોઈને ખબર નથી. દેવી જમવા જાતી હતી ને મારા દીકરાની દૂધ રાખજે, મારા બુડીને દૂધ એને માયા જોતી નથી, એને માયા માંગી નથી, એને એક માંગ્યું મારા નાના તુડ તારા ખોલે દીધા, મેરી દેવી તારા ખોલે દીધા, એને પલગડી દેગા મેલતી તારાથી વેગલા કરતી, મને તારાથી વેગલા કરતી ને મને મારજે, મને મારજે, મને રસૂડી, કારણ કે એનો બાપ તો વહી ગયો છે. અતાવે તારા ખોલે દીધા મારી સિંદૂરી, મારી સિંદૂરી, પણ તેથી બોલી આ નવ જાતા ખાઈ ઉભી છે બેટા, એ તારા નથી પણ સાહેબની બેન છે ને, એક દીકરી છે. થોડીક વાર જનાવર ઊભું થઈ ગયું ને, બધા આડી ગલીએ જોનું ખાઈ ગયા, પણ એમની બેન છે ને સાહેબ, અને એની માં દીકરી બે મને દેવી ને ટપોરો માર, ટપોરો માર મારા બાપની દીદી, સિંદૂરી મેરડી અને નારસિંગો તો ટેકરીની જગ્યામાં બેટા એનો બાપ વયો ગયો, એનો બાપ વયો ગયો, મને તાળી એને દેણી પિરિયાનો પિરિયો, પિરિયાનો પીડિયો છો મારા નરસિંહ વીર, મને પોતાની માં ઊભી બી રોતી હતી બાર,
મળે ગરીબ છે હો. પ્રભાત જે આ ગરીબ મોહબાત મૂકી કોઈ હારાનો હથવારો કરી અને હિમાલય કેડીએ આસુ મારા બાપ ખમા બાપ મોધારા કરી હાલાત સોગડિયા વેગળી વઈ જાતી મરવાન લાલ જાગી દીધી મને અટણ કોઈ દુખી આવે ને તો જમતી હતી ને મહિના દી પહેલા આ તો તારે કામ કરવું છે અને રોતો રોતો આવ્યો છે બાપ એ જગાભાઈ કોળી ઠાકોર કોળી માતાજીના પગ પકડીને બે ગયો મળી આ તો ધાનગઢની જગ્યામાં તો મારા બાપ કાળિયાના મુખ જમી હોય કોક દીકરી તમારું આટલું કામ કરી દે ને સાબી કરોડોના કામ કરી દીધા તેની જમીન ઉભી હતી ને તો કીધું તમારા કેસોડિયા મારા સુડા તને ખમા જોઈ તને ખમા આય મારા બાપ તને બીજું કાય કીધું નથી એક ખમા જોઈ સી દાદા કાલ ચીડા જોજી ને દીધી વાહ મારો ભાઈ આવા રામ લક્ષ્મણની જોડી હોય ને એટલે ત્રણ ભાઈઓ છે ને એમાં બેને તો ભુવા પણ આવી છે અને એક અનુડો વાણિયો છે સાહેબ બાપ એમાં અનુભાઈ ક્યાં છે ભાઈ નાની ઉંમરમાં બાપ હોય ગયો હોય ને અને આ હમજલ છોકરા છે માના મુજાવર છે એ પોતાની જનેતાને કહે છે માં હવે તો ચિંતા કરમાં દિવ્ય ધારી છે સાહેબ તું ચિંતા કરમાં આપણા ગરીબના ભાગલા આપણી દેવી છે એ દેવી જમી હતી ને તો સાહેબ કામ કરીએ વિશાળ વસ્તી હતો થીનો આબો તો કેટલાય વળતર લાવી છે બાપ આવડી ઉંમરમાં બાપ હોય જાય એટલે કે માં
મારો બાપ પઈ ગયો છે એમે તને નહીં મૂકી તને લાડ તો મને નહીં લડાવી કદાચ આ સાંભળાની મોજ નહીં કરી મારી તને પહેરાવી તો તારા મનમાંથી મેં મુક્ત ન થઈ કે મળી પણ તો રોષ ન મળે મારા કિશોરી નથી મારા બસુડાથી જોયું ને જાતું અટાણે દેવી પાસે રોષ બાપ એક દીકરાની વેદના છે સાહેબ બાપ પઈ જાય ને અને પછી તો બહુ દુઃખ થાય સાહેબ એટલે કીધું છે એ વગલો ને ઘેરી કિશોરભાઈ એ વગલો ને ઘેરી ઘેરા એક કુટુંબમાં મારો બાપ મીઠો એ મીઠો સાયરો સે સાયરો સે એ બાપા અમને મૂકીને ક્યાં વહી ગઈ છો તો કારણ કે બાપ આંગળી એ પકડી તી મારા બાપ એ આંગળી એ પકડી તી મારા બાપ સાલો હું તો ગગગગતી સાલો સિલે એ સદા હું તારા બેન છે બાપ એ પકડી સાલો હું તો ગગમગતી સાલો એ સદા કોમને હાલતા એ સિલે એ સદા કોમને ટુકડામાંથી એ ટુકડો મને આપતા ટુકડામાંથી એ ટુકડો મને આપતા ભૂખ્યો ઉડાયો નહીં કોઈ દીદી રાત જો આ બાપ ભૂખ્યો હોઈ જાય પણ દીકરાને કોઈ દી ભૂખ્યા ન ઉડાવે ઘરમાં અનાજ ન હોય ને એટલે કદાચ ગામમાંથી બાપ માંગવા જાય ને છોકરા વાટ જોઈને હોતા હોય ને એટલે બટકું બે બટકું રોટલા કદાચ ક્યાંક મળે કોક આપે કોક નું આપે આ તેદી બાપ ને શું કે બાપા તું ખાઈ લે ના ભાઈ હું મારા ભાગનું ખાઈ લેવો છું આ તો તમારો ભાગ બનાવ્યો છે એટલે કીધું બાપ એ ટુકડો મને આપતા ભૂખ્યો ઉડાયો નહીં દિન રાત જો મીઠો સાયરો સે પણ બાપના માં એને બાપનો પ્રેમ આપે છે
શું બાપ અમારા વેણ છે એક શબ્દના મૂળ નથી થાય સાહેબ ઈ નથી બોલતા એને બોલતા આવડે ને આવડી ઉંમરમાં કાળુ બાપા ખોળીએ વૈયા છે એના ખોળીએ બેયના ખોળિયા કાળુ બાપા આવ્યા છે બેટા જગતના ઓરતા મૂકી દીજો અને કાળિયું તમારું ખોળિયું રેડું મૂકી દો ભાઈ જાવ પણ બાપ નો પ્રેમ આપ્યો છો પણ માં ક્યારે સાંભળે કોઈનો અમરપાટો નથી ભાઈ મારી જનમની એ દેનારી માં મને તારી તારી મારા પાવને પાણી પડાવે મારા પાવને પાણી પડાવે મારી જનમની એ દેનારી મન તારી યાદ મારી દેનારી મન તારી યાદ અયું રે એ વાલન મીઠો અમી વરસે આખડયુમાં વરસે અમી વરસે આખડયુમાં વરસે મારી જગતાની બોલે કોઈ દાન કે જો ગયા ખૂબ બોલું મારી જગતાની બોલે કોઈ આયું રે એ માનો વેદના થાતી ધન્યવાદ ધન્યવાદ મારી તરફ બાપ પારણે ઝુલાવી અમે હાલથી મેં માને જોયા હતા ને ભાઈ કારણ કે એમાં અંતરમાં વેદના હતી ભાઈ એટલે મેં કીધું રોઈ લે ને તો હળવું થઈ જાય અમે હાલથી રોવે છે પણ અમારા ભાઈ સાના રાખે પણ સાના મારે ભાઈ
અમુક સમય આવે તો કોઈ સાનું નથી રહેતું, હૈયું હાથ નો રે ભાઈ. અમુક પાત્ર એવું મળી જાય ને પછી હૈયું હાથ નો રે. પારણે ઝુલાવી માતું એક હાલડા જતી એ માં નંદ સોના જમ ઝુલાવે નંદ માજ સોના જમ ઝુલાવે આયુ રે બાપની વેદના, માની વેદના, હવે એક દીકરીની વેદના છે ભાઈ. દીકરી તો દીકરી છે સાહેબ. દીકરી બાપની એટલી વાલી છે. હા કિશોરભાઈ, અને કવિ દાદ લખે છે ભાઈ. પોતાની દીકરી આવી નિવેદમાં આવી છે, પણ જયારે લાડે કોટે પોતાના બાપે વળાવી છે ને, હા તમારા કાળા બાબા એ પોતાની દીકરીને કહેતા છે, બેટા હું તને જાજુ તો કઈ આપી શકતો નથી. શું તને આપો મારા પેટ? અને બાપની વેદના દીકરી તરફથી હોય છે ભાઈ. મારા ફળિયા વડલા કેરીના એક ઈસકો એક ઈસકો પંખિયા પંખિયા વિને ઉડી જાય એ કહું તારો મારા ફલિયા એક ઈસકો બેને તે તો બધાને દીકરી બાપના આંગણામાં કામ કરતી હોય ને એનાથી પાણીની હેલ ઉપરે ન ઉપરે સતાય. બાપની બહુ ચિંતા કરતી હોય, તડકામાં પાણી ભરી આવતી ઉગાડા પડીએ ગદાપૂર્વક કામ કરતી હોય. શું કીધું છે? બેને તે તો બધાને તારા દિલ મોનાએ થનો રે તે તો માંડ માંડ ઉઘાડી દીકરીને જેટલા લાડ લડાવ એટલા લડાવી લેજો સાહેબ. ફરી વખત તમારી પાસે માંગવા નહીં આવે. તે તો માંડ માંડ એક બાપ લખે છે ભાઈ ભાઈ. પછી દીકરી હારે વહી જાય ને પછી બાપ ને દીકરીને બહુ યાદ આવે. બેની તારા બાપુ બાપુ ખિસ્સામાં મેં ભરીને કિશોરભાઈ દીકરી તારા બાપુ બાપુ ગુંજામાં મેં ભરીને તારી આવે છે મન તારી આવે છે મને મેં તો સામાનો સાકી બાપ આકડી બહુ કરી છે સાહેબ.
બેની તારી એટલી બધી હતી ગરવા આજે ગરવો ગરવો ગિરનાર હો એટલી બધી ગરવાઈ હતી દીકરીમાં આજ ગરવો નાનો પડ્યો બેની તારી એટલી ગરવા એ ગરવો તને સો સલામ તને સો સલામ તારી પાસે તારી આ બધી વેદના સાહેબ રેવાય મારી સિંગોડી મારી મેરડી મારા બાપ માર સિંગોડી મારા કિશોરિયા મારા બસુડા બેટા તમે બે છો તમે ત્રણે તાળી નો તોડતા કોઈ નહીં કેતા હતા ને હમણાં દેવી ઉભી રહી ગઈ આ નાનો ભાઈ છે મોટો ભાઈ છે મોટો અમે મોટાને થોડુંક સહન તો કરવું જ પડે એ કાંઈક બોલે તો નાનો રિહાઈ ગયો છે પણ એને નાના વગેરે હાલે નહીં ભાઈ હાલ હું તને કોઈ દીકાઈ નહીં કહું કારણ તું વહી જાય છે તું મારો હાસો અથવા હાલ ભાઈ બાપ તો વહી ગયો તું મન મૂકી જઈ જાતો નહીં મન કિશોરિયા મન રજન તો મૂકી બસુરા મર રવિડા મન તારી વગરની મન જગ્યા મન હુની લાગી છે દુનિયા દાય દશમન રાજી કાળિયાના પહોંડા ની ફૂટા પડી ગયા હાલ ભાઈ તને કોઈ દી તને કાય કવ નહીં મારા વિહામાં એ મારા વગાડિયા ભાઈ હાલ હાલ બાપની દેવીને જમાડવી છે પણ બેટા તમે એક સૂર રાખો અને એક મારાના મોતી ઢાર્યો તો જગ્યાની મારી ભાઈ કેવો ભાઈ બે કડી લઈ લો તમારું માન રાખે મારા દાદા રાજા રૂડાની દેવી મારી બંદૂકને ધારા કરો વાળી મારી બંદૂકને ધારા કરો વાળી નો હિસાબ મોડ બંધો હતો મોડ બંધો હતો અને એની માથે ખોટો આરોપ નાખ્યો હતો અને આવાજ બે ભાઈઓ છે એ આવાજ બે ભાઈઓ છે
નાનો મોટ બંધો મીંડોળ બંધો હા અને ભાઈએ મારી નાચ કોદાળી આપી ભાઈઓ જેવું કોઈ જાય નહીં ભયું જેવું જગતમાં કોઈ દોષ નહીં પોતાના નાના ભાઈ માથે આરો ભાઈ એટલે ઓલા મોટાથી રહેવાનું નહીં મારો ભાઈ તો નિર્દોષ છે મારી નાય સાંભળો મારી નાય મારો ભાઈ નિર્દોષ છે એની ખાતરી મારા દાદા રત્ના મળી ગઈ માયા મુક્તિ બાપ આની ખાતરી હું આની ખાતરી હું કે બાપ મારો નાનો ભાઈ નહીં કોદાળી એને કેટલો વિશ્વાસ છે મોટા માથા એની કરતા હું બધો મરી જાવ મરી મને ગદી થઈ જાય મરી બિહલી હજાજી પાસ મરી ધંધુ કરી દાદા કરવાની મોદની મરી એની કરતા તું પેલા મરી જાવ ને ભાઈ એક કામ કર સાંભળ બાપ મારી નાચ ભેગી થઈ કિશોરભાઈ ધંધુકાની ધારા કરવાડી એમ નામ નથી કહેવાડી કોદાળી આપી કેવી કોદાળી મોટી જાતર બાંધો મોટી જાતર બાંધો મારી દેવી કે આમાંથી એક પૂજો ફૂલ હેઠું પડી જાય ને તો તારો ભાઈ ખોટો તેથી સમદર કોને સુહી ગઈ હતી આ વાત તો સાહેબ બહુ લાંબી છે પણ બેટા પોતાનો ભાઈ મુંડોર બંધો પીઠે ભરેલો આમે ઉભો તો ભાઈ તારી હાથ લાવી કોદાળી લે આવા ભયું હોય બાકી તો વિપત પર મુઠ્ઠી વાળા ઈ નહીં ભાઈ ભાઈ ઈ નહીં મારા બાપ પણ પોતાના ભાઈ હાથ થઈ અને ખંભે કોદાળી લીધી ધંધુકાની ધારા કર વાડીની માલપા પર મારી બિહળી હજાતી આ બધી બની ગઈ આ બધી બની ગઈ મારા બાપ રાજા ઉડાની દેવી મારી વીહળી નગર સાથી મારી ધંધુકાની ધારા કર વાડીની દેવી મારી હાલ હાલ જો કુંડા માથે જો અસવાર કરી જાવ અને બેટા જો સાજ કોને ન સુઈ જાવ અને ધોળી સાઈ નો કરી નાખો ને અને એક રાતો વાડ રેવા દઉં ને કે દુનિયાની માલિકા મને વિહા બદલે એમનો આદેશ હતો ને એમના બોલાવ્યા એટલે કદાચ જો વહી જાય ને બાપ તો એના હાથમાં ઠેસ પહોંચી જાય ભાઈ અને એની ખમા ક્યાંથી એવી ખમા મળે જ નહીં ઉઠી કંગાળ પેટ બધાય
તમારી ઋતુ જ આવે અમે ના બોલીએ ઉડી જાતું આજ અમારી ઋતુ આવે તો મારા હૈયા ફાટ એટલે એમની ફરમાઈશ નું પેલા લાવ અને પછી એક બે લઈને પછી આપણે બરબાદી કરી કારણ કે બાપ આ દેવીનો ગલીએ ગલીએ શોર